ब्रह्मा भगवान पुरुषोत्तमः जनो जानन्निदं सत्यं मुच्यते भवबन्धनात्। श्री स्वामीनारायण भगवान नी जय। अक्षर पुरुषोत्तम महाराज नी जय। गुणातीतानंद स्वामी महाराज नी जय। राधा कृष्ण देव नी जय। सियावर रामचंद्र भगवान नी जय। प्रमुख स्वामी महाराज नी जय। प्रथम तो भगवान स्वामीनारायण ना चरणों में वंदन, गुरुहरि प्रमुख स्वामी महाराज ना चरणों में पण वंदन, ए साथे आप सबने खास जय स्वामीनारायण नमस्कार। आज आप सब आ मेडिको स्पिरिचुअल कॉन्फ्रेंस में पधार्या छो, खास बीएपीएस स्वामीनारायण मंदिर मेहसाणा ना आमंत्रण थी। तो आप सब नु स्वागत छे, आप सब ना दर्शन थी अमने पण आनंद छे, अने एक सारा विचारोनी आपले थवाथी आपणे आपणा जीवननी उन्नति वधारे सारी रीते करी शकीए। हमणा जेम वात करी स्ट्रेस मैनेजमेंट इन डेली लाइफ, रोजिंदा जीवनमां जे तनाव उभो थाय छे, रोजिंदा जीवन में जे संघर्ष अने त्यारबाद तनाव, एनाथी दरेक प्रोफेशनल व्यक्ति एटले कार्य करती व्यक्ति थोड़ा वत्ता ओछा अंशे चौक्स पीड़ाती हो। थोड़ो तो स्ट्रेस नो अनुभव रोजिंदा जीवन में दरेक व्यक्ति ने थतो होय छे, एना अनेक कारणों छे, अनेक माध्यमों छे जेने लईने आपणा जीवन में स्ट्रेस आवतो होय छे। एक्चुअली स्ट्रेस फ्री लाइफ कोई नी छे ज नहीं, कारण के कार्यमांथी स्ट्रेस उत्पन्न थतो होय, संबंधोमांथी स्ट्रेस उत्पन्न थतो होय, अमुक प्रकारना विचारोमांथी स्ट्रेस उत्पन्न थतो होय, अमुक अपना वलणों होय दृष्टिकोण होय एमांथी स्ट्रेस उत्पन्न थतो होय, अने आ कई ना होय तो अमुक अपनी महत्वाकांक्षाओ होय एमांथी स्ट्रेस उत्पन्न थाय। स्ट्रेस उत्पन्न थवाना घणा बधा कारणों छे, एटले स्ट्रेस फ्री लाइफ तो कोई नी छे ज नहीं, पण स्ट्रेस ने मैनेज करी शकीए। परिस्थिति बदलाती नथी, परिस्थिति तरफनो दृष्टिकोण अने वलण बदलाय तो परिस्थितिनी असर शरीर अने मानस उपर ओछी थती होय छे। यू केन नेवर बी स्ट्रेस फ्री, यू केन ऑलवेज मैनेज स्ट्रेस। तमे तनावथी क्यारे मुक्त थई शकता ज नथी, पण ए तनाव ने तमे सारी रीते मैनेज करी शको जेथी एनी असर तमारा शरीर अने मानस उपर ओछी पड़े, जेथी वधारे सुखमय जीवन आपणे जीवी शकीए। तो मैनेजिंग स्ट्रेस इज वेरी इम्पोर्टंट इन लाइफ। एक सिंपल केस स्टडी थी आपणे शुरुआत करिए। तमे बधाए महान संगीतकार अने एंटरटेनर एल्विस प्रेस्ली नुं नाम सांभळ्युं हशे, केटला जणाए सांभळ्युं छे, हाथ ऊंचो करो। माइकल जेक्सन करता पण महान संगीतकार हता, ધ ગ્રેટેસ્ટ એન્ટરટેનર ધ પ્લેનેટ હેઝ એવર સીન, એવું એલ્વિસ પ્રેસ્લી માટે વાત થાય છે। કેસ સ્ટડીમાં સામે આપણે મીરાબાઈની પણ વાત સમજીએ, એ પણ ભજનો ગાતા હતા, લોકની દ્રષ્ટિએ એક સંગીતકાર હતા। લેટ અસ હેવ અ કમ્પેરેટિવ કેસ સ્ટડી ઓફ એલ્વિસ પ્રેસ્લી એન્ડ મીરાબાઈ। એલ્વિસ પ્રેસ્લી 21 વર્ષની ઉંમરના હતા ત્યારે 78 પ્રેસ્લી પ્રોડક્ટ માર્કેટમાં હતી, દેટ ઇઝ એન્ડોર્સ્ડ બાય એલ્વિસ। મીરાબાઈના નામે એમની હયાતી દરમિયાન કેટલી પ્રોડક્ટ એન્ડોર્સ થયેલી હતી? એક પણ નહીં। એલ્વિસ પ્રેસ્લી જયારે 26 વર્ષના હતા
ત્યારે પોતાની કમાણીના 1,000 મિલિયન ડોલર્સ હતા, એટલે કે 100 કરોડ ડોલર પોતાની આવડત અને મહેનતથી કમાયેલા હતા. અને મીરાબાઈએ કેટલા રૂપિયા કમાયેલા? એ તો સાંજ પડે કોઈ દાન પૂન કરે તો ખીચડી ખાય. એલ્વિસ પ્રેસલી એક સ્થાનેથી બીજા સ્થાને જતા પોતાના ચાર્ટર્ડ 747 બોઈંગમાં જતા. મીરાબાઈ એક સ્થાનેથી બીજા સ્થાને જવું હોય તો શેમાં જતા? 11 નંબરની ગાડીમાં ચાલતા. એલ્વિસ પ્રેસલી પાસે પોતાના 747 ત્રણ બોઈંગ હતા. મીરાબાઈ પાસે વાહનમાં શું હતું? કઈ જ નહીં. એલ્વિસ પ્રેસલી રોડ ટ્રાવેલ કરતા હતા ત્યારે લિમોઝિન કાર્સ ની આખી ફ્લીટ હતી, એટલે 5 થી 7 લિમો કાર્સ. એટલે આ બધી લિમોઝિન કાર્સ તમે અમેરિકામાં જોઈ હોય તો એ લિમોઝિન કારમાં અંદર શાવર પણ હોય અને રેફ્રિજરેટર પણ હોય. તમારે ચાલુ કારે નાહવું હોય તો તમે શાવરમાં નહીં શકો, અને રેફ્રિજરેટર પણ હોય, ઓવન પણ હોય, તમે રસોઈ કરીને કંઈક સારું જમી પણ શકો. એ બધી લિમો કાર્સ, એવી 5-7 કાર્સની ફ્લીટ જાય. અને એમાં એ બધી કાર્સ ને જે પેઇન્ટ કરેલું હોય એમાં ક્રશ ડાયમંડ નાખેલા હોય, એટલે દૂરથી એને 7-7 ગાડીઓ ચમકે, કારણ કે ગાડી ઉપર હીરા જડેલા હતા. મીરાબાઈ એક ઠેકાણેથી બીજે ઠેકાણે જવું તો શેમાં જતા? ગાડી તો હતી જ નહીં, હીરા તો બધા મૂકી દીધેલા. મહારાણી તરીકે હતા ત્યારે હીરા હતા, અને પછી મીરાબાઈ ત્યાં વૃંદાવનમાં કૃષ્ણ ભક્તિ માટે રહ્યા ત્યારે તો કઈ હીરા હતા જ નહીં. એલ્વિસ પ્રેસલી રોજ સાંજે કોન્સર્ટમાં એનું જે સ્વિવેલ બે હાથ ફ્લોર ઉપર મૂકીને પગથી ફરતા ત્યારે લોકો ગાંડા થઈ જતા, અને ત્યારે પોતાનું લેધર જેકેટ ઉછાળીને ઓડિયન્સમાં ફેંકતા. આટલું જાડું લેધર જેકેટ થોડા સમયમાં આટલા નાના નાના કટકા થઈ જતા, લોકો એક એક પ્રસાદીનો કટકો ઘરે લઈ જતા. આજે પણ અમેરિકામાં ઘણા બધા લોકો એ કટકો દેખાડે લેધર જેકેટનો, કે અમે એક જમાનામાં એલ્વિસ પ્રેસલીની લાઈવ કોન્સર્ટ અટેન્ડ કરેલી. અને મીરાબાઈને રોજ સાંજે લાઈવ કોન્સર્ટમાં કોણ બેસે? એ તો બિચારા ભજન ગાતા હોય ત્યાં કૃષ્ણ મંદિરમાં, ત્યાં 2-5 ભક્તો કોઈક બેઠા હોય, દર્શન કરવા આવતા હોય, મંદિર એમાં બેઠા હોય. તમને પહેલો પ્રશ્ન તો આ થવો જોઈએ કે આમાં કમ્પેરેટિવ સ્ટડી હોય જ નહીં. એલ્વિસ પ્રેસલી અને મીરાબાઈ વચ્ચે કોઈ કમ્પેરેટિવ સ્ટડી કરાય જ નહીં, આ પહેલો પ્રશ્ન તમને થાય. છતાં આપણે સમજ્યા કરી કેમ? એલ્વિસ પ્રેસલી જયારે એમનું સૌથી ફેમસ કમ્પોઝિશન હાઉ ગ્રેટ દાવ આર્ટ કમ્પોઝ કરતા હતા, એમના સેક્રેટરી એમને પૂછ્યું, સર હાઉ આર યુ ફીલિંગ, યુ આર ધ પીક ઓફ યોર કરિયર, 1,000 મિલિયન ડોલર્સ, જેટ પ્લેન, લિમોઝિન કાર, સુપ્રસિદ્ધિ, ત્યારે એલ્વિસ પ્રેસલી બોલ્યા નિશાસો નાખીને કે અલોન, મને એકલતાનો અનુભવ થાય છે. અને મીરાબાઈએ પોતાના ભજનમાં લખ્યું, એકલા જ હતા, રાજમહેલ છોડેલો હતો, પતિને છોડેલા હતા, છતાં એમના ભજનમાં એમને લખ્યું કે પાયો જી મેને રામ રતન ધન પાયો. એલ્વિસ પ્રેસલી શું લખ્યું? અલોન. એટલે રોજ સાંજે 1,000 માણસ પડાપડી કરીને તને સાંભળવા માટે આવે છે, તોય તને એકલતાનો અનુભવ થાય? અને મીરાબાઈએ બધું છોડીને એકલા મંદિરમાં રહે છે તો પણ એમને પાયો જી મેને રામ રતન ધન પાયો, એમને ક્યારે એકલતાનો અનુભવ જ નથી થયો. અને 33 વર્ષની ઉંમરે 1976માં 16 ઓગસ્ટે રાત્રે 40 સ્લીપિંગ પિલ એલ્વિસ પ્રેસલીએ લીધી, સવારે પછી ઉઠ્યા જ નહીં. એલ્વિસ કમિટેડ સુસાઇડ. 33 વર્ષની ઉંમરે એલ્વિસ પ્રેસલીએ આપઘાત કર્યો. અને આપઘાત શબ્દ તો મીરાબાઈ માટે બહુ દૂરનો શબ્દ હતો, પણ આજે 500 વર્ષ પછી એમના એક એક ભજન ઉપર લોકો એમફિલ અને પીએચડી કરે છે, અને આજે 150 કુટુંબો ભારતમાં એવા છે કે જેમાંથી એક કુટુંબી જને મીરાબાઈના કોઈક ભજન ઉપર રિસર્ચ અને પછી પીએચડી કરી હોય અને એમને લેક્ચરર કે પ્રોફેસર તરીકે એના બેઝ ઉપર નોકરી મળી હોય, અને 150 કુટુંબો આજે પોતાનો નિર્વાહ કરે છે 500 વર્ષ કોક પહેલાના કોક મીરાબાઈના કામ ઉપર.
એલ્વિસ પ્રેસલી આપઘાત કર્યો અને આજે 150 કુટુંબો મીરાબાઈના કામ ઉપર જીવે છે, કેટલો બધો ફેર પડી ગયો. તો તમને એમ થાય કે આ કમ્પેરેટિવ કેસ સ્ટડી કેમ? એલ્વિસ પ્રેસલી પાસે આપણે ઈચ્છીએ છીએ બધું જ હતું, ધન સંપત્તિ વૈભવ કીર્તિ પ્રસિદ્ધિ, છતાં આપઘાત કર્યો. અને મીરાબાઈ પાસે આપણે લૌકિક દ્રષ્ટિએ સુખ માટેના જે સાધનો ગણાવીએ છીએ એક પણ નતા, છતાં ખૂબ આનંદમય જીવન જીવી શક્યા, સ્ટ્રેસ ફ્રી જીવન જીવી શક્યા. અને આજે 500 વર્ષ પછી એમના એક એક ભજન ઉપર લોકો સ્ટ્રેસ ફ્રી થાય છે. એનું કારણ શું? વોટ ઇઝ ધ રીઝન that Elvis committed suicide after everything that is possible upon this earth he had? કેમ? અને મીરાબાઈ પાસે કશું જ નહોતું, છતાં આનંદમાં રહીને જીવન પસાર કર્યું અને આજે પણ આપણે એમને યાદ કરીએ છીએ. અભણ મીરાબાઈને ડોક્ટરોની કોન્ફરન્સમાં યાદ કરાય? બોલો. આ તો મેં અહીંયા યાદ કર્યા, હું નેશનલ કોન્ફરન્સમાં જઉં છું ત્યાં પણ બધે યાદ કરું છું. હમણાં બેંગ્લોર અને ચેન્નાઈમાં અમે કોન્ફરન્સિસ કરી, ત્યાં પણ મેં આ પ્રસંગ કર્યો. વાય? ફોર વોટ રીઝન? મીરાબાઈ જીવન જીવવાની કળા જાણતા હતા. એલ્વિસ પ્રેસલી પાસે બધું હતું, જીવન જીવવાની કળા નહોતા જાણતા. એ શું? એલ્વિસને સ્ટ્રેસ મેનેજ કરતા આવડ્યું નહીં, મીરાબાઈને સ્ટ્રેસ મેનેજ કરતા આવડ્યું, એન્ડ ધસ શી કુડ બીકમ સ્ટ્રેસ ફ્રી. પણ કારણ શું કે એલ્વિસ પ્રેસલીને આટલો બધો સ્ટ્રેસ આ બધી વસ્તુ પ્રાપ્ત કર્યા પછી? એલ્વિસ પાસે જે હતું એની પાછળ જ આપણે દિવસ રાત પ્રયત્ન કરીએ છીએ ને. મોટો બંગલો, મોટી ગાડી, પ્રસિદ્ધિ, મારા જેવો કોઈ મહેસાણામાં ઓર્થોપેડિક સર્જન હોવો જોઈએ, ખાલી જગ્યા પૂરો નહીં એમ, એની માટે તો આપણે રાત દિવસ પ્રયત્ન કરીએ છીએ. એ તો બધું એલ્વિસ પાસે હતું જ, છતાં હી કુડ નોટ મેનેજ સ્ટ્રેસ. તો સ્ટ્રેસ ઉત્પન્ન થવાના કારણો શું છે? આટલું બધું હોય તો સ્ટ્રેસ આવે છે અને મેનેજ નથી થતું. કઈ ના હોય ને સ્ટ્રેસ ના આવતો, અથવા થોડો આવે તો મેનેજ થઈ શકે છે, સ્ટ્રેસ ફ્રી થઈ શકાય છે. તો ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન ફોર સ્ટ્રેસ, તણાવ જીવનમાં આવે છે એનું પહેલું મોટું કારણ શું છે? તો અનએથિકલ પ્રોફેશનલ પ્રેક્ટિસિસ. તમે ડોક્ટર તરીકે, કોઈ એન્જિનિયર તરીકે, કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે તમે અનએથિકલ પ્રેક્ટિસિસ રાખશો, સિદ્ધાંત વિરુદ્ધ, સત્યની વિરુદ્ધની પ્રેક્ટિસ કરશો, તો એક દિવસ એવો આવશે કે બહુ જ મેજર પ્રશ્ન આવશે. હમણાં જ અમદાવાદમાં એક બહુ જ મોટા ડોક્ટર, બહુ જ નામાંકિત ડોક્ટર, હવે અબોર્શન ઇઝ અ ક્રાઇમ ઇઝન્ટ ઇટ, યસ ઓર નો? અને એ હાઈ પ્રોફાઇલ ફેમિલીઝ માટે અબોર્શન કરતા હતા, બહુ જ મોટી નામના, બહુ જ મોટી હોસ્પિટલ. પણ પકડાયા તો આજે જેલમાં છે. મોટો પ્રશ્ન છે, કુટુંબ વેરવિખેર થઈ ગયું, હોસ્પિટલ બંધ થઈ ગઈ. એક બહુ જ મોટા ડોક્ટર અમદાવાદમાં સેક્સ ડિટર્મિનેશન કેસીસ કરતા હતા કે ગર્ભમાં સંતાન છે એ બાળક છે કે બાળકી છે, એ પણ બહુ મોટો ગુનો છે ને, એ પણ ખાનગી રીતે કરતા હતા. એ પણ હમણાં પકડાયા ગયા વર્ષે, એમને પણ જેલ થઈ, દવાખાનું બંધ થઈ ગયું અને કુટુંબમાં બધા સખત તણાવમાં આવી ગયા. અનએથિકલ પ્રેક્ટિસ કરશો તો શરૂઆતમાં સારું પણ લાગશે, મજા પણ આવશે, પ્રગતિ થતી હોય એવું પણ લાગશે અને પૈસા પણ કમાશો. પણ એક દિવસ એવો આવશે કે જ્યારે એક સાથે બધું જ હાથમાંથી જતું રહેશે. જે સત્ય છે, જે સિદ્ધાંત છે, યુ કેનોટ ગો અગેન્સ્ટ ધ સ્ટ્રીમ. નદીનો પ્રવાહ જે બાજુ હોય ને એની વિરુદ્ધ કોઈ તરી ના શકે. યુ કેનોટ સ્વિમ અગેન્સ્ટ ધ સ્ટ્રીમ, પ્રવાહની વિરુદ્ધ તરાય નહીં. એમ સત્ય છે. એથિક્સ એટલે કે જે નૈતિક મૂલ્યો છે
એની સામે કોઈ દિવસ તરાય નહીં. તમે નાના ડોક્ટર હો કે મોટા ડોક્ટર હો કે આંતરરાષ્ટ્રીય ખ્યાતિના મોટા ડોક્ટર હો, અનએથિકલ પ્રેક્ટિસિસમાં તમે જાઓ એટલે યુ વિલ હેવ ટુ પે વેરી હેવીલી સમડે. કોઈક દિવસ તમારે એની બહુ જ મોટી કિંમત ચૂકવવી પડશે. અને એમાંથી જે સ્ટ્રેસ આવશે ને એ જિંદગીભર તમારો પીછો નહીં છોડે. જિંદગીભર એ તનાવ તમને સકંજામાં રાખશે. ધ ફેસ ઓફ કોર્પોરેટ ઇન્ડિયા ઇન ધ વેસ્ટર્ન વર્લ્ડ, રજત ગુપ્તાનો પ્રસંગ તમે સાંભળ્યો હશે. તમારામાંથી કેટલા જણા રજત ગુપ્તાની સ્ટોરી જાણે છે? હાથ ઊંચો કરો. બે ત્રણ જણા જાણો છો, જાણવું જોઈએ. પ્રોફેશનલ છો, યુ મસ્ટ નો હુ ઇઝ રજત ગુપ્તા. આખો કેસ જાણવો જોઈએ. આઈઆઈટી ખડગપુરમાંથી એન્જિનિયર થયા, આઈએમ દિલ્હીમાંથી એમબીએ થયા, બીજી વખત એમબીએ આઈઆઈટી આઈઆઈએમ એટલે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલમાંથી થયા, ડબલ એમબીએ. મેકિન્સીમાં ડિરેક્ટર હતા, ગોલ્ડમેનમાં ડિરેક્ટર હતા, પશ્ચિમ જગતમાં કોર્પોરેટ ઇન્ડિયાનો ફેસ રજત ગુપ્તા. 40 વર્ષ સુધી જબરજસ્ત પોતાની ઇમેજ ડેવલપ કરી. 1.5 સેકન્ડની ભૂલ કરી એમાં અત્યારે જેલ ભોગવે છે. આખીની ઇમેજ ઝીરો થઈ ગઈ. જસ્ટ 5 સેકન્ડ મિસ્ટેક, ઇટ કેન કોસ્ટ યુ વેરી ડિયરલી. એવું કહેવાય છે ન્યૂઝપેપર રિપોર્ટ પ્રમાણે કે દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ વોરેન બફેટે ગોલ્ડમેનને ઓફર કરી કે $5 બિલિયન આઈ વોન્ટ ટુ ઇન્વેસ્ટ. પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ હતું. એટલે ગોલ્ડમેનની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મીટિંગ થઈ રશિયામાં, મોસ્કોમાં. અને મીટિંગમાં સર્વાનુમતે નિર્ણય લેવાનો કે વોરેન બફેટના $5 બિલિયન ગોલ્ડમેને એક્સેપ્ટ કરવા. નેક્સ્ટ ડે મોર્નિંગ 10 AM એની અનાઉન્સમેન્ટ થવાની હતી. આ અનાઉન્સમેન્ટ થાય એટલે ગોલ્ડમેનના શેર્સના ભાવ વધે, આસમાને પહોંચે. મીટિંગમાંથી બહાર નીકળ્યા પછી એવું કહેવાય છે કે ડિરેક્ટર તરીકે આ વાતની માહિતી હતી એટલે રજત ગુપ્તાએ અમેરિકા એક ફોન કર્યો એમના બિઝનેસ પાર્ટનરને રાજા રત્નમને, એક પ્રાઇવેટ ઇક્વિટી ફંડ એ ચલાવતા હતા. અને ખાલી ફોનમાં એટલું જ બોલ્યા કે સ્ટાર્ટ પરચેઝિંગ ગોલ્ડમેન એઝ મચ એઝ યુ કેન, ગોલ્ડમેન ખરીદવાનું ચાલુ કરી દે. એ પેલા તો અડધા દિવસમાં લગભગ $1.5 થી $2 મિલિયન શેર ખરીદી લીધા, દાંડાની જેમ પરચેસ કર્યા. એ તેજી આવવાની શરૂ થઈ જ ગઈ. કોઈ એક કંપનીના શેર પિકઅપ થવા માંડે એટલે તેજી આવે ને. સવારે 10 વાગે બીજે દિવસે અનાઉન્સમેન્ટ થયું કે વોરેન બફેટ $5 અબજ પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ. $5 અબજ એટલે અત્યાર પ્રમાણે 32,000 કરોડ રૂપિયા થયા. 32,000 કરોડ રૂપિયા એક જ વ્યક્તિ ગોલ્ડમેનમાં ઇન્વેસ્ટ કરે છે, ધેટ ટુ પર્સનલ. આસમાને પહોંચ્યા ગોલ્ડમેનના ભાવ. એટલે સાંજે આપણે બધા શેર નાખી દીધા. એક જ ડીલમાં $1.5 મિલિયન ફાયદો થયો. $1.5 થી $2 મિલિયન. મજા આવે કે નહીં આવી ડીલમાં? હા, એક દિવસમાં $1.5 મિલિયન, $1 મિલિયન 6 કરોડ, $1.5 મિલિયન 10 કરોડ રૂપિયા થયા. ઘણા બધા તમે ડોક્ટર આખી જિંદગીમાં નહીં કમાવો ને એક ડીલમાં કમાણા, બોલો. 10 કરોડ રૂપીઝ ઇન અ સિંગલ ડીલ. મજા આવે કે નહીં આવી ડીલ કરવાની? જ્યાં વોલ સ્ટ્રીટ ઉપર ગવર્મેન્ટ એટોર્ની છે, પ્રીત ભરારા ઇન્ડિયન છે, એને જોયું કે કોઈ માણસ આગલા દિવસે આટલું બધું ગોલ્ડમેન ખરીદે શેર, બીજા દિવસે ભાવ વધે, અનાઉન્સમેન્ટ થાય, ભાવ વધે અને સાંજે વેચી દે. જે વ્યક્તિએ ખરીદ્યા ને એને કંઈક ઇનસાઇડ ઇન્ફોર્મેશન હોવી જોઈએ, કંઈક માહિતી હોવી જોઈએ. એન્ડ ઇનસાઇડ ઇન્ફોર્મેશન ઇઝ અ બિગ ક્રાઇમ ઇન US. કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં કંઈક ચર્ચા થઈ અને માહિતીનો ઉપયોગ કરીને કોઈ એને મોનિટરી એડવાન્ટેજમાં ફેરવે, એ બહુ જ મોટો ગુનો છે અમેરિકામાં. એટલે પ્રીત ભરારાએ બધું ટ્રેક કર્યું. એમાં ફોન કોલ ટ્રેક થયો. કોર્ટમાં કેસીસ ચાલ્યા. પ્રૂવ થયું કે ઇનસાઇડ ઇન્ફોર્મેશન લીક થઈ છે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં જે ચર્ચા થઈ ઇન્ફોર્મેશન આગલા દિવસે લીક થઈ છે. આ વ્યક્તિએ લીક કરી છે, એના લીધે શેરબજારમાં આટલો ફેરફાર થયો. કોર્ટે બંનેને કન્વિક્ટ કર્યા. રાજા રત્નમને 11 વર્ષની જેલ થઈ. અત્યારે જે આ 4th વર્ષ એ ભોગવે છે ત્યાં જેલમાં.
रजत गुप्ता माटे दुनियाना 40 देशोमांथी प्रतिष्ठित व्यक्तिओ, महानुभावो, आंतरराष्ट्रीय ख्यातिनी व्यक्तिओ प्रेसिडेंट प्राइम मिनिस्टर से पर्सनल पत्र लख्या यूएस कोर्ट ने कि आ व्यक्तिनी समाज सेवा खूब छे, खूब गरीबों ने मदद करी छे, थर्ड वर्ल्ड कंट्रीज में घणा बधा मोटा मोटा सोशल प्रोजेक्ट्स कर्या छे, तमे आने सेंटेंसिंग में राहत आपजो, एटले के ज्यारे ने जेल में नाखो त्यारे राहत आपजो। એટલે બહુ જ એમના સમાજ કાર્યોના લીધે એમનું હળવું થયું થોડું, અને તોય 2 વર્ષ તો જેલમાં નાખ્યા, અત્યારે રજત ગુપ્તા જેલમાં છે। રજત ગુપ્તાને જયારે સેન્ટેન્સિંગ થયું એટલે કોર્ટે કીધું તમને 2 વર્ષની જેલ। રજત ગુપ્તા સ્તબ્ધ થઈ ગયા, એક શબ્દ બોલી ના શક્યા, 2 આંખમાંથી ધડ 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 આંસુ ચાલ્યા। પેક્ડ કોર્ટ રૂમ હતો, અને જયારે બહાર નીકળ્યા આખા અમેરિકન પ્રેસ સામે ઉભેલી, રજત ગુપ્તા એક જ વાક્ય બોલી શક્યા, માય 40 યર્સ ઓફ ઇમેજ બિલ્ડિંગ હેઝ ગોન ડાઉન ઇન ડ્રેઇન ઇન 5 સેકન્ડ્સ। મારી 40 વર્ષની પ્રતિષ્ઠા 5 સેકન્ડમાં ધૂળ થઈ ગઈ। રજત ગુપ્તાની થાય તો તમારી થાય, હા કે ના? ખોખારા કોઈ ના નથી પાડતા। રજત ગુપ્તાની પ્રતિષ્ઠા, 40 વર્ષની પ્રતિષ્ઠા 5 સેકન્ડમાં ધૂળ થઈ શકે તો ડોક્ટર તરીકે આપણે પણ એબોર્શન કે સેક્સ ડિટર્મિનેશન કેસીસમાં કે બીજા ત્રીજામાં પડીએ, પકડાઈએ તો જેલ થઈ શકે છે, પ્રતિષ્ઠા ધૂળધાણી થઈ શકે છે। એટલે ધ ફર્સ્ટ થિંગ ફોર સ્ટ્રેસ ઇઝ અનએથિકલ પ્રોફેશનલ પ્રેક્ટિસિસ, અનૈતિક ધારાધોરણ તમે ધંધામાં રાખો તો એમાંથી જીવનમાં બહુ જ મોટો સ્ટ્રેસ ઉભો થઈ શકે છે, અને એમાંથી પછી કોઈ બચી શકતું નથી। તમારી કંપનીનું નામ સત્યમ હોય તો પણ તમે અસત્ય પ્રેક્ટિસિસ નથી કરી શકતા। યુ ગોટ માય પોઈન્ટ? તમે 8000 કરોડના માલિક હો ને તો પણ 7 વર્ષની રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ થઈ શકે છે, અને જેલ ઉપર જેલમાં કપડા જેલર પેલા કેદીના પહેરીને ચટાઈ ઉપર સૂવું પડે છે। સત્યમ કંપનીના માલિક રામાલિંગા રાજુ, હી ઇઝ ઇન 7 યર્સ રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટ જેલ, અને જે માણસ રેડ કાર્પેટ અને રોલ્સ રોયસ સિવાય કોઈ વસ્તુ વાપરતા નહોતા એ કેદીના કપડા પહેરીને અત્યારે ચટાઈ ઉપર સૂવે છે અને રોટલો અને દાળ ખાય છે। તમે ગમે તે હો પણ જયારે અનએથિકલ પ્રેક્ટિસિસ કરો ત્યારે જીવનમાં એક પરિસ્થિતિ એવી આવે છે કે સખત તણાવ આવે છે, અને આ તણાવમાંથી જિંદગીમાંથી બહાર નીકળી શકે? રાજાશાહી ભોગવી હોય અને પછી રાતોરાત રોડ ઉપર આવી જાય, એ તણાવમાંથી બહાર નીકળવું ક્યારે માણસ ના નીકળી શકે? તો નેવર ગો ફોર અનએથિકલ પ્રેક્ટિસિસ। જીમ કોલિન્સે પુસ્તક લખ્યું છે હાઉ ધ માઇટી ફોલ, આ જીમ કોલિન્સ છે ને મેનેજમેન્ટ ગુરુ છે, હી ચાર્જિસ $1,00,000 ફોર 1 અવર ઓફ ટોકિંગ, 1 કલાક બોલવાના $1,00,000 ચાર્જ કરે છે, એટલે કે 1 કલાક બોલવાના 60 લાખ રૂપિયા, એટલે 1 મિનિટ બોલવાના 1 લાખ રૂપિયા, 1 મિનિટ બોલવાના 1 લાખ રૂપિયા ચાર્જ કરે છે। ઘણા બધા મેનેજમેન્ટ ગુરુ છે, કેન બ્લેન્ચાર્ડ છે, ઓગ મેન્ડિનો છે, જીમ કોલિન્સ છે, આ બધા આ કક્ષાના વક્તાઓ છે, અને સામે ઓડિયન્સમાં કોણ બેઠું હોય? વિદ્યાર્થીઓ બેઠા હોય, ફોર્ચ્યુન 500 કંપનીઝના સીઈઓ વિદ્યાર્થી થઈને બેઠા હોય, જે લોકો દર વર્ષે આમ સાહજિક 25,000 કરોડનો વહીવટ કરે છે, જાયન્ટ એમએનસીઝના સીઈઓઝ ને એમડીઝ ને ચેરમેન કે દર વર્ષે 25,000 કરોડનો વહીવટ તો આમ ફેંકી દેતા હોય, ડાબા હાથનો ખેલ હોય, 50,000 કરોડનો વહીવટ તો આમ ડાબા હાથનો ખેલ હોય, અને ઓલ ઓવર વર્લ્ડ દુનિયાના 100 દેશોમાં 40,000 કર્મચારીઓ એના હાથ નીચે કામ કરતા હોય, એવી વ્યક્તિઓ ઓડિયન્સમાં આમ હાથ વાળીને જીમ કોલિન્સને એકાગ્ર ચિત્તે સાંભળતા હોય, કેન બ્લેન્ચાર્ડને એકાગ્ર ચિત્તે સાંભળતા હોય, ઓગ મેન્ડિનોને એકાગ્ર ચિત્તે સાંભળતા હોય, અને ચાર્જ શું કરે આ લોકો બોલવાનો? 1 મિનિટ બોલવાના 1 લાખ રૂપિયા, છતાં પણ તમારે એને પ્રવચન માટે બોલાવવા હોય ને તો 8 મહિના પછીની તમને ડેટ મળે, દિવસમાં 3-3 જગ્યાએ આ લોકો બોલે છે, કઈ કક્ષાના વક્તા હશે, કઈ કક્ષાનું
જ્ઞાન પીરસતા હશે, તે લોકો બોલતા શું હશે? એ અગત્યનું છે ને, એક કલાક બોલવાના $1,00,000 ચાર્જ કરે તો બોલતા શું હશે, કયા વિષય ઉપર બોલતા હશે? જે વિષય ઉપર બોલે છે ને એ લોકો, અને એ લોકો જે વાત કરે છે ને, એ અત્યારે તમને આજે 26 જુલાઈ એ FOC મફતમાં મળે છે. એ લોકો જે બોલે છે ને એ તમને અત્યારે, હમણાં આદર્શ મૂળ સિવાય આદર્શ સ્વામીએ વાત કરી, આદર્શ સ્વરૂપ સ્વામીએ વાત કરી હમણાં, અને અત્યારે અમે વાત કરીએ છીએ. અત્યારે તમને જે વાત મળે છે ને એ FOC મફત કેન બ્લેન્ચાર ડોગવિન્ડો જે બોલે છે ને, એ તમારા મહેસાણામાં અત્યારે ઘણા બધા ડોક્ટર એવા હશે, ઘરે અત્યારે રવિવાર છે તો સૂતા હશે, અને એમ કે મંદિરમાં હવે કોન્ફરન્સ થાય છે, શું વાતો થશે, આ ભગવાધારી સાધુઓને શું અનુભવ હશે, શું વાતો કરતા હશે, ભગવાનની ને આત્માની ભજનની વાતો કરશે એવું સમજીને ઘરે રહ્યા હશે. પણ તમારા મહેસાણાના ડોક્ટર્સને એટલી ખબર નથી કે નેશનલ અને ઇન્ટરનેશનલ કોન્ફરન્સીસમાં જે મોટી વાતો 25,000-50,000 રૂપિયા ભરીને લોકો ભરે છે ને, એનાથી વધારે બેટર વાત અત્યારે થાય છે. યુ આર ગેટિંગ મચ બેટર થિંગ્સ ધેન વોટ યુ હિયર દેર. આજ વાતો ઓગમેન્ટીનો કેન બ્લેન્ચર કરે, પહેલી જ વાત આ કરે છે કે એથિકલ પ્રેક્ટિસિસ ઇન યોર પ્રોફેશન. તો જીમ કોલિન્સે આ પુસ્તક લખ્યું છે, 2,000થી વધારે કોન્ફરન્સમાં બોલ્યા છે જીમ કોલિન્સ, Fortune 500 કંપનીઝના CEOs ને MDs ને એમને ટ્રેન કર્યા છે. એ જીમ કોલિન્સે પોતાના 25 વર્ષના અનુભવ પછી આ પુસ્તક લખ્યું છે, હાઉ ધ માઇટી ફોલ. અત્યંત શક્તિશાળી વ્યક્તિઓ કેવી રીતે ધૂળ ચાટતા થઈ ગયા. આ પુસ્તક પ્રોફેશનલ તરીકે તમારે બધાએ વાંચવું જોઈએ. યાદ રાખજો આ પુસ્તક ટાઇટલ હાઉ ધ માઇટી ફોલ, અને એમના ઓથર છે જીમ કોલિન્સ. એક જમાનામાં આ લોકો પૃથ્વી ઉપર પગ મૂકીને પૃથ્વી ધ્રુજે એવા સમર્થ હતા. મેનહટનમાં 70મા માળે બિલ્ડિંગમાં બેઠા બેઠા એક ફોન કરે અને આફ્રિકામાં આખી ગવર્મેન્ટ ટોપલ કરી નાખે, એવા પાવરફુલ વ્યક્તિઓ શક્તિશાળી આ લોકો હતા. એ લોકો ધૂળ ચાટતા કેમ થઈ ગયા? એ લોકો અત્યારે જેલમાં કેમ છે? એ લોકો બેન્કરપ્ટ કેમ થઈ ગયા? એનું કારણ શું? આપણે એક નવી ગાડી 15 લાખની લીધી હોય ને તો એ કેફ રહે કે મેં આ મોટી ગાડી વસાવી. આ પુસ્તકમાં જે વ્યક્તિઓના નામ લખ્યા છે ને, એ લોકો એક ફોન કોલ ઉપર આફ્રિકાની ગવર્મેન્ટ બદલી નાખે, એટલી તાકાત શક્તિ એ લોકોમાં હતી. ધારો કે એપલ કંપની છે, જે આઈપોડ બનાવ્યું, પછી આઈપેડ બનાવ્યું, આઈફોન બનાવ્યો, એ કંપનીની તાકાત શું છે? એની રેવન્યુ છે ને, ઇટ ક્રોસ્ડ $1,000 billion. $1,000 અબજ નું એનું રેવન્યુ છે, એટલે લગભગ દુનિયાના 170 દેશોના ઇન્ડિવિજ્યુઅલ GDP કરતા એપલનું રેવન્યુ વધારે છે. ખબર પડી જાય શબ્દ. ધ ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ ઓફ મોર ધેન 170 કન્ટ્રીઝ ઇન્ડિવિજ્યુઅલી ઇઝ લેસ ધેન એપલ. એટલે આ 170 દેશોમાં પ્રધાનમંત્રી કે પ્રમુખ એપલ ધારે ને એને બેસાડી શકે, એટલી તાકાત આ કંપનીની છે. આવી 100 કંપનીઓ છે અમેરિકન કંપનીઓ જેની આવી તાકાત છે. $1,000 billion નું રેવન્યુ છે. અત્યારે દર સેકન્ડે પૃથ્વી ઉપર 11 iPhone વેચાય છે. Every second 11 iPhone વેચાય છે. અને જેટલા આઈફોન વેચાણ એ બધા ભેગા કરો ને, એફિલ ટાવર કર થાય, રૂચિ થાય. એ આ કંપનીની તાકાત છે. એ કક્ષાના લોકો ધૂળ ચાટતા કેમ થઈ ગયા? એ કક્ષાના લોકો રોડ ઉપર કેમ આવી ગયા? એ કક્ષાના લોકો જેલમાં કેમ છે? એ આ જીમ કોલિન્સ આ પુસ્તકમાં લખ્યું છે, હાઉ ધ માઇટી ફોલ. 300 પાનાનું પુસ્તક છે. હું તમને જીસ્ટ એક લાઈનમાં કહી દઉં, એટલે એવું નહીં કે નહીં વાંચવાનું. હા, વાંચજો તો એનું ફીલ આવશે. જીમ કોલિન્સ આ પુસ્તકમાં સારાંશ રૂપે એક વાક્યમાં લખ્યું છે,
અનડિસિપ્લિન્ડ પરસ્યુટ ફોર મોર, વધારે ને વધારે મેળવી લેવાની ઘેલછામાં નીતિ નિયમ અને સિદ્ધાંતને નેવે મૂક્યા. એટલે અનડિસિપ્લિન્ડ પરસ્યુટ ફોર મોર. આવા માનધાતાઓ, રાજાશાહી ભોગવનારી વ્યક્તિઓ ધૂળ ચાટતી કેવી રીતે થઈ ગઈ, પ્રતિષ્ઠાહીન કેવી રીતે થઈ ગઈ, રોડ ઉપર રખડતી કેવી રીતે થઈ ગઈ, ઘરબાર કુટુંબ બરબાદ કેવી રીતે થઈ ગયા, એનું એક જ કારણ, અનડિસિપ્લિન્ડ પરસ્યુટ ફોર મોર. વધારે ને વધારે પૈસા, વધારે ને વધારે કીર્તિ, વધારે ને વધારે પ્રતિષ્ઠા મેળવવાની ઘેલછામાં આ લોકોએ નીતિ નિયમ સિદ્ધાંત અને નૈતિકતાને નેવે મૂક્યા. યુ કાન્ટ પ્લે વિથ ઇલેક્ટ્રિસિટી. આખા ગુજરાતના જીઈબીના ચેરમેન હોય, ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન હોય, જુનિયર એન્જિનિયર તરીકે કારકિર્દી ચાલુ કરી હોય ને 30-35 વર્ષનો અનુભવ હોય, એને પ્લગમાં આંગળી નાખવાની છૂટ ખરી? હા કે ના? બોલો, હા કે ના? એનો મતલબ કે તમે 40 વર્ષથી ડોક્ટર હોય તો પ્રિસ્ક્રિપ્શનમાં ખોટી બે દવા લખવાની છૂટ ખરી? જોશી બોલો તો બરોબર. કારણ કે પ્લગમાં આંગળી નાખે ને ઇલેક્ટ્રિસિટી ઓળખતી નથી કે આ ચેરમેન સાહેબની આંગળી છે. ઇલેક્ટ્રિસિટી શું ઓળખે છે? લોહી ને માસ, એટલું જ ઓળખે છે. જીઈબીના ચેરમેન હોય ને એ ચોંટી જાય, ઇલેક્ટ્રિસિટી સાથે રમાય નહીં. જીઈબીના ચેરમેન હોય ને તો પણ ઇલેક્ટ્રિસિટી સાથે રમાય નહીં. એમ તમે 40 વર્ષ જૂના પ્રતિષ્ઠિત ડોક્ટર હોય ને તો પણ નૈતિકતા સાથે રમાય નહીં. યુ કેનોટ પ્લે વિથ એથિક્સ. કારણ કે ધ મોમેન્ટ એથિક્સ સ્ટાર્ટ પ્લેઇંગ વિથ યુ, ઇટ કેન મેક યુ ઝીરો ફ્રોમ હીરો વિધિન સેકન્ડ. તમે નૈતિકતા સાથે રમો, પણ જે દિવસે નૈતિકતા તમારી સાથે રમે ને એ દિવસે તમે રાજા હો કે રાજુ હો, બેને જેલમાં જવું પડે. હુ એવર યુ આર, તમે ગમે તે હો. એટલે પછી એમાંથી જે સ્ટ્રેસ જન્મે ને એ ક્યારેય ઓછો નથી થતો. એટલે સ્ટ્રેસ તણાવ જન્મવાનું પહેલું કારણ આ છે. અનએથિકલ પ્રેક્ટિસિસ, એમાં કોઈ દિવસ આપણે પડવું નહીં. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ આમ સમાજને દોરતા ઘણી બધી સારી વાત આ સંબંધી કરે છે કે નોકરી ધંધો જ્યાં પણ કરતા હોઈએ, જે દેશમાં રહેતા હોઈએ, એના નીતિ નિયમનું પાલન આપણે અક્ષરશ કરવું જોઈએ, અનુસરવું જોઈએ, જેથી એક સારા નાગરિક તરીકે, એક પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે આપણે સમાજમાં ઉન્નત શિર સાથે જીવી શકીએ. એટલે ક્યારેય નેવર ગો ફોર અનએથિકલ પ્રેક્ટિસિસ. બીજી એક અગત્યની વાત છે, સેકન્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ફોર યુ વેલકમિંગ સ્ટ્રેસ. દરવાજો ખુલ્લું કરીને તણાવને ફ્લાવરના બુકે સાથે વેલકમ કરીએ એ નો કંટ્રોલ ઓવર યોર કાર્નલ ડિઝાયર્સ. આપણા લોભ, આપણી ઈચ્છાઓ, આપણી કામ, એ બધા દોષો ઉપર આપણો કંટ્રોલ ઓછો હોય ને એટલે જીવનમાં કોઈક પ્રસંગ એવા બને કે તણાવ આવી શકે, ભયંકર તણાવ આવી શકે. અત્યારે મોર એન્ડ મોર પ્રોફેશનલ પ્લેસીસ ઉપર હેરેસમેન્ટના કેસીસ થાય છે ને, ઇસ્યુઝ ઉભા થાય છે ને, અને એમાંથી કેટલા ભયંકર તણાવ ઉભા થાય છે. ન્યૂઝ પેપર્સના રિપોર્ટ પ્રમાણે હમણાં જ તમે જો, કેરીના ડિરેક્ટર તરીકે સુરેશ પચૌરી, ઇન્ટરનેશનલ ખ્યાતિ ધરાવની વ્યક્તિ, પરમ દિવસે રાજીનામું આપવું પડ્યું. તાજો કેસ, એમના જ ઓફિસના એક કર્મચારી બાઈએ સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો કેસ મૂક્યો અને યેટ ટુ રિઝાઇન, અને અત્યારે ઇઝ ફેસિંગ સિવિયર લીગલ એક્શન. સુરેશ પચૌરી કેરીના ચેરમેન તરીકે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા હતા, યુનોની ઘણી કમિટીમાં એમની પ્રતિષ્ઠા હતી, પણ એક સેકન્ડમાં. એટલે શાસ્ત્રની જે મર્યાદાઓ છે, સમાજની જે મર્યાદાઓ છે, ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં કહ્યું છે એ મર્યાદાઓને લોપીને કોઈ જીવ સુખી નથી થતો. એનો મતલબ શું? કે મર્યાદાઓને લોપીને બધા દુઃખી થાય છે. એનો મતલબ શું? કે મર્યાદાઓ લોપે એટલે તણાવ આવે, દુઃખ આવે. તમે કઈ મરી નથી જવાના, દુઃખ આવે એટલે, પણ પ્રતિષ્ઠાહીન થઈ જાઓ, ઘણું બધું મોટો આર્થિક
घसारो आवी जाए, कुटुंब वेर विखेर थई जाए, एटले केटलो मोटो तनाव आवी जाए जीवन में। टाइगर वुड्स केवा मोटा गोल्फ प्लेयर, पण एक्स्ट्रा मेरिटल रिलेशनशिप्स में गया, कुटुंब खलास थई गयुं अने रमत पण खलास थई गई। जे 10-12-15 वर्ष सुधी नंबर वन रहेला गोल्फ में अने रोजनी 25 लाख रूपियानी आवक पर डे, अत्यारे 50मा के 60मा क्रम ऊपर जता रहा है। एना एज टाइगर वुड्स, एनी एज लाकड़ी, एनो एज हाथ, एनी एज बुद्धि, सखत तनाव आव्यो, एक्स्ट्रा मेरिटल रिलेशनशिप्स में गया, एटले लग्नेतर संबंधों में गया अने ए बार पड्यू, फजे तो थयो, ए बधी ज कला एनी एज हती पण हवे कला काम में आवती नथी। यू हेव टू हेव कंट्रोल ओवर योर कार्नल डिजायर्स, એમાં અત્યંત ધ્યાન રાખવા। એટલે આ સ્ટ્રેસ આવવાનું બીજું બહુ જ મોટું કારણ છે। અમે કોન્ફરન્સમાં ગયા એમાં આપ સંબંધી વાત ચાલતી હતી, એક ડેલિગેટે અમને વાત કરી, પૂછ્યું કે સ્વામી વોટ ઇઝ ધ રીઝન દેટ વી કેન કંટ્રોલ ધીસ, કારણ કે પ્રોફેશનલ પ્લેબોર્ડ્સ ઉપર તો હવે આપણે હેરેસમેન્ટના ઇસ્યુઝ તો બહુ મોટા પાયે થયા ને, કારણ કે પુરુષ અને સ્ત્રી સાથે કામ કરતા થયા એટલે, પણ છૂટકો નથી, સાથે કામ કરવાનું જ છે। ભગવાન સ્વામિનારાયણ તો વર્તમાનમાં લખ્યું છે કે સ્ત્રી અને પુરુષનો પરસ્પર સહવાસ થાય એટલે બેમાંથી કોઈનો ધર્મ રહે જ નહીં, આ સિદ્ધાંત વાર્તા છે અને આ વાત આમ જ છે, આ શબ્દો વાપર્યા છે ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં। ઇટ ઇઝ અ ડિફેક્ટો પ્રિન્સિપલ કે પુરુષ અને સ્ત્રી સાથે કામ કરે એટલે બેમાંથી એકેનો ધર્મ રહે જ નહીં, આ સિદ્ધાંત છે। ઇટ ઇઝ અ ડિફેક્ટો પ્રિન્સિપલ એન્ડ યુ એક્સપિરિયન્સ ઇટ એવરીવેર ઇન ધ વર્લ્ડ, બધી જગ્યાએ અત્યારે અનુભવ થાય છે। તો એની માટે બચવા માટે શું ઉપાય છે? સમજણ। તુલસીદાસજીએ વર્ષો પહેલા આ બાબતે આપણને તણાવ સ્ટ્રેસ ના આવે એની માટે મસ્ત સિદ્ધાંત આપણને શીખવાડ્યો છે। તુલસીદાસજીએ લખ્યું, પરધન પથ્થર માનીએ પર સ્ત્રી માત સમાન, ઇતને સે હરી ના મિલે તો તુલસીદાસ જમાન। પરધન શું માનવાનું, પારકું ધન શું માનવાનું, પથ્થર, પરધન પથ્થર માનીએ ઓર પર સ્ત્રી માત સમાન, બસ આ સમજણ રાખો, પછી ભલે ને ઓફિસ પ્લેસ ઉપર ભેગા કામ કરતા હોય એક પણ હેરેસમેન્ટ નો ઇસ્યુ ના આવે। પણ આ તો કે વી આર ફ્રેન્ડ, એટલે ફ્રેન્ડમાં કેટલું બધું ઉભું થાય ખબર તને, કે તો અમારા ફ્રેન્ડ છે પણ ફ્રેન્ડ માંથી બધા ઇસ્યુ ઉભા થાય છે। ફ્રેન્ડ હોય એનો વાંધો નહીં, પણ આગળ એક શબ્દ લગાડી દેવાનો, મધર ફ્રેન્ડ, સિસ્ટર ફ્રેન્ડ અથવા ડોટર ફ્રેન્ડ, તો ઇશ્યુ ઉભા નહીં થાય। ખાલી ફ્રેન્ડમાં તો બહુ પ્રશ્ન ઉભા થશે, થાય છે હા કે ના પાડો, તમને લોકોનો અનુભવ હોય, ખોખારો ખાઈને બોલો તો પછી બહુ તમને એમ થાય કે મોડર્ન થવા જઈએ એમાં ઇશ્યુઝ ઉભા થાય છે। સી વી આર એઝ સાધુઝ, વી આર નોટ અગેન્સ્ટ મોડર્નાઇઝેશન, આધુનિકતા નામે કઈ વિરોધી નથી। બીએટીએસ સંસ્થા પણ અત્યંત આધુનિક સમાજની વચ્ચે જબરદસ્ત કાર્ય દેશ પરદેશમાં સમાજની દ્રષ્ટિ અને વ્યક્તિની દ્રષ્ટિ બે રીતે કરે છે, પણ સમજણ, વિચારધારાની સ્પષ્ટતા અને પવિત્રતા બે રાખવી પડે। અત્યારે સમાજને વિચારધારાની સ્પષ્ટતા ગમે છે, પણ ધેટ ઇઝ ઓનલી 10%, 90% તો વિચારધારાની પવિત્રતા પણ હોવી જોઈએ। યુ કેન ટેક એનીબડી એઝ યોર ફ્રેન્ડ, પણ આગળ શબ્દ રાખવાનો, મધર ફ્રેન્ડ, સિસ્ટર ફ્રેન્ડ ઓર ડોટર ફ્રેન્ડ, તો ઇસ્યુ ઉભા નહીં થાય, નહીં તો ઇસ્યુ ઉભા થતા એમાંથી જે તણાવ આવે છે, ભયંકર તણાવ આવે છે। હમણાં અમેરિકામાં આઈગેટના સીઈઓને રાજીનામું આપવું પડ્યું, ફનીશ મૂર્તિ એનું નામ, આ વ્યક્તિ બીમાર પડેલી આઈટી કંપનીઝને હાથમાં લે અને વિધિન 2 યર્સ મિલિયન્સ ઓફ ડોલર્સ નું રેવન્યુ જનરેટ કરે એવી બુદ્ધિશાળી વ્યક્તિ આ ફનીશ મૂર્તિ। હી કેન ટર્ન અરાઉન્ડ એની સિક આઈટી કંપની ઇન ટુ અ મેજર પ્રોફિટ મેકિંગ કંપની। કંપનીના જે કર્મચારી બાઈ સાથે એમને સંબંધ થયો અને સંબંધ ઘણો આગળ વધી ગયો, કંપનીના કોન્સ્ટિટ્યુશન પ્રમાણે, કાયદા પ્રમાણે તમારે કંપનીના કોઈ કર્મચારી સાથે આવો સંબંધ થાય તો તમારે મેનેજમેન્ટને જણાવવું પડે એવું એ કોન્સ્ટિટ્યુશનમાં લખાયેલું છે, જે એ ન કરી શક્યા। અને જયારે એ સ્કેન્ડલ બહાર આવ્યું, એમના બધા ઇમેલ્સ એક્સચેન્જ થયા હોય એ પકડાયા, હી હેડ ટુ રિઝાઇન
રિઝાઇન કરતા પહેલા તો એમને હી વોઝ કિક્ડ આઉટ. અને જે બોનસીસ ને જે પર્ક્સ મળવાના હોય એમાં તો એમને $8 મિલિયન નો લોસ ગયો, 848 50 કરોડ રૂપિયા નો લોસ. વચ્ચા પેલી બાઈએ શું કર્યું, એમાં મિલિયન્સ ઓફ ડોલર આપવા પડ્યા. અને પ્રતિષ્ઠાહીન થઈને અમેરિકાથી પાછા ભારતમાં અત્યારે બેંગ્લોર આવી ગયા, એઝ પર ન્યુઝપેપર રિપોર્ટ. તમે એમ ના માનતા કે 20 વર્ષથી પ્રેક્ટિસ છે, આપણી પોતાની હોસ્પિટલ છે, 4 માળની છે, અને સેન્ટ્રલ એર કન્ડિશન છે, 100 બેડની છે, આખું ગામ આપણને ઓળખે છે. પણ આખું ગામ ગાળો તો થઈ જશે એક સેકન્ડમાં. અને એ જે સ્ટ્રેસ આવશે ને, એ જે તણાવ આવશે ને, એ ક્યારે એ તણાવમાંથી મુક્ત થઈ શકાશે નહીં. સો ઇફ યુ વોન્ટ ટુ મેનેજ સ્ટ્રેસ ઇન યોર લાઈફ, ધ ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ નેવર ગો ફોર અનએથિકલ પ્રેક્ટિસિસ. અને સેકન્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ યુ શુડ હેવ એબ્સોલ્યુટ કંટ્રોલ ઓન યોર કાર્નલ ડિઝાયર્સ. જે ઈચ્છાઓ ધર્મ મર્યાદાથી ઉલ્લંઘીને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ છીએ એમાં તણાવ આવવાનો જ, તણાવ આવવાનો જ. તમને એમ થાય કે આપણા ભારતીય શાસ્ત્રોનો શું મહિમા, તો આ મહિમા કે આપણને બધી જગ્યાએ સરસ લક્ષ્મણ રેખાઓ બતાવી છે. અને ભગવાન સ્વામિનારાયણ સિદ્ધાંત મૂક્યો છે કે આ લક્ષ્મણ રેખાને ઉલ્લંઘીને કોઈ જીવ સુખી નથી થતો, અને શાસ્ત્ર કથિત અભિપ્રાય છે. તમે જે જગ્યાએ દુઃખ ઉભું થાય છે ને જીવનમાં, જે જગ્યાએ સમાજમાં અઘટિત પ્રસંગો બને છે ને, એ બધાની પાછળ કોઈક જગ્યાએ શાસ્ત્ર મર્યાદાનો લોપ હશે. આઈ ચેલેન્જ એન્ડ ગેરંટી યુ, યુ ગીવ મી વન કેસ સ્ટડી, આ સંબંધી વાત તમે મને એક લાવો અને એમાં કઈ જગ્યાએ શાસ્ત્રની મર્યાદાનો લોપ થયો છે જેના લીધે પ્રશ્ન આવ્યો છે ને, હું તમને કહીશ. તમને અંદર શ્રીમદ ભગવદ્ ગીતા, આ રામાયણ મહાભારત બધા ઓલ્ડ આઉટડેટેડ જૂનવાણી છે, દે આર રેલેવન્ટ ઇવન ટુડે, આજના સમાજમાં પણ એ એટલા જ રેલેવન્ટ છે. એમાં જે કહેલી વાત છે એની વિરુદ્ધ તમે વર્તી બતાવો, પછી તમને મજા આવશે. મજા શું, બધું ખોઈ બેસશો. એટલે આ વાત સાચી છે, શાસ્ત્રની તમામ વાત સાચી છે. એ માન્યતા, એ દ્રઢતા, એ તમને અનેક પ્રકારના પ્રસંગોએ જીવનમાં તણાવ ઉત્પન્ન થવામાંથી બચાવી શકે છે. ઇટ કેન સેવ યુ, ઇટ હેઝ ધેટ પાવર. એટલે બધી જ વાત આપણા શાસ્ત્રમાં છે. હમણાં ડોક્ટર વીરસિંહે પુસ્તક લખ્યું છે મેનેજમેન્ટ વિઝડમ ઓફ કૃષ્ણા. આ બધા લાખ લાખ ડોલર લઈને જે મેનેજમેન્ટના સિદ્ધાંતો શીખવાડે છે ને, કેન બ્લેન્ચાર્ડ, ઓગમિનો, જીમ કોલિન્સ, એ બધા જ મેનેજમેન્ટના સિદ્ધાંતો સાહજિક પોતાના વર્તનમાં ભગવાન કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાન ઉપર બતાવ્યા છે. રિસર્ચ થઈ બોલો, અને એ રિસર્ચ હાર્વર્ડમાં એક્સેપ્ટ થઈ અને હાર્વર્ડમાં કોર્સ તરીકે ચાલે છે. ધ હાઈએસ્ટ મેનેજમેન્ટ પ્રિન્સિપલ્સ એક્ઝિબિટેડ બાય કૃષ્ણ ઓન કુરુક્ષેત્ર. એટલા મહાન આપણા શાસ્ત્રો છે. વ્યક્તિગત જીવનથી માંડીને કાર્ય કરવાની પદ્ધતિ, વહીવટ વ્યવહાર, ત્યાં સુધી બધી જ વાત શાસ્ત્રમાં છે. માટે શાસ્ત્રની મર્યાદાને ઉલ્લંઘીને કોઈ જીવ સુખી નથી થતો એ વાત, એટલે શું, તણાવમાં આવી જાય છે. શાસ્ત્રની મર્યાદા ઉલ્લંઘી એટલે તણાવમાં આવે જ, સ્ટ્રેસ આવે જ. કારણ કે આર્થિક, વ્યક્તિગત, કૌટુંબિક કે સામાજિક દુઃખ ઊભું થાય, એટલે મર્યાદાની અંદર બધાએ જ રહેવું પડે, તો કોઈ દિવસ સ્ટ્રેસ ઊભો ના થાય. ત્રીજું એક મોટું કારણ કે સ્ટ્રેસ ઊભું થવાનું, આપણે લાઈફને બેલેન્સ નથી કરી શકતા. આપણને એમ થાય છે કે બહુ પુરુષાર્થ કરીએ, ખૂબ સારો ધંધો ચલાવીએ, પ્રેક્ટિસ ખૂબ જમાવીએ, લાખો રૂપિયા કમાઈએ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરીએ. આ વિચાર ન હોવો એવું નથી, આ વિચાર રાખો જેથી સવારથી ઉઠીને માણસને શક્તિ અને વિચાર બંને રહે પ્રગતિ માટેના. પણ એની પાછળ પાછું લાઈફ આપણે બેલેન્સ કરવી પડે. યુ હેવ ટુ બેલેન્સ યોર લાઈફ. 8+8+8 નો સિદ્ધાંત રાખવાનો. 24 કલાક આપણી પાસે દિવસમાં છે. પહેલા 8 કલાક ઓનેસ્ટ એથિકલ હાર્ડવર્ક, બીજા 8 કલાક સ્લીપ ઓર રેસ્ટ, ત્રીજા 8 કલાક છે ને બહુ અગત્યના છે. ત્રીજા 8 કલાકમાં 3F અને 3H. 3F એટલે ફેમિલી, ફ્રેન્ડ્સ એન્ડ ફેથ, 3H એટલે હેલ્થ, હાઇજીન ને હોબી. આ ત્રીજા 8 કલાકમાં તમારા વ્યવસાયને પુષ્ટ કરતી વાત આવી. હા,
હેલ્થ, હાઇજીન અને હોબી. આવી રીતે આખા દિવસમાં એક